वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः। श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः। श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामीनारायण भगवान की। श्री हरे कृष्ण महाराज की। श्री घनश्याम महाराज की। कथावार्ता सांभळनारा बधा ज भक्तों ने खूब भाव थी जय श्री स्वामीनारायण। श्री हरि चरित्रामृत सागर पूर दसमु तरंग चौदमु सद्गुरु आधारानंद स्वामी आ तरंग में अद्भुत बातों लखी रहा है। संतोना सद्गुण मूर्तिनो प्रभाव एनी वात आ तरंग में आपणे श्रवण करीशुं। संतवर्णी के पूजा करी के अठिभाय नृपजे हरि संग रहे नृपजो पूजा पछी कीने ते। संतवर्णी की पूजा करी के अठिभाई नृपजे हरि संग रहे नृपजो पूजा पछी कीने ते। भगवान श्री हरि जेतपुर मां पधारिया छे। वाड़ा दरबार उन्नड़ खुमाण एने त्या बिराजमान छे। चारे तरफ समाचार पहुंचा छे। अने गोंडल नरेश महान राजवी हठीसिंह बापू भगवान श्रीहरिना दर्शन माटे पधारे। आवो मोटो राजवी राजा भगवानना दर्शन करे प्रभुनी पूजा करे। केवी सरस मजानी एमणे पूजा करी। फूलनी टोपी पहेरावी फूलना बाजूबंद बांध्या फूलना हारना गजरा पहेराव्या फूलना हारोथी महाराजनी छाती आखी भरी दीधी। आवी रीते अद्भुत महाराजनी पूजा करी। फूलना तोरा लटकाव्या मूर्तिने फूलथी गरकाव करी दीधी। पछी संतोनी भक्तोनी पूजा करी। गोंडलना नरेश हठीभाईए संतोनी अने वर्णियोनी पूजा करी। ते पछी श्रीहरिनी साथे रहेनारा बधा दरबारोनी पण पूजा करी। चंदन चर्ची फूलना हार पहेरावी बधा पार्षदोनी पूजा पण करी। पछी तेवो श्रीहरिनी पासे आवीने बैठा। केवी सरस वात छे जुओ। पछी तेमणे बन्ने हाथ जोड़ीने कह्युं महाराज आप अमारे गाम गोंडल न आव्या। मारथी एवो कयो अपराध थई गयो के जे अत्यारे आपने गोंडल आववामां अंतरायरूप थयो। आप जेतपुर पधार्या रस्तामां ज अमारुं गाम हतुं। आपे कृपा करी होत तो अमारुं गाम पावन थात गामना लोकोने पण केटलो मोटो लाभ मळत। आवी रीते दरबारे भगवान श्रीहरिने विनंती करी। प्रेम छे ने प्रेमनो स्वभाव असंतोष छे दादा अने ज्ञाननो स्वभाव संतोष छे। एकलू प्रेमनो अंग होय ने एने कायमने माटे असंतोष रह्या करे। तमने दादा कोई बोलावे तो सारू लागे के नहीं? तमने कोई जमाड़े तो सारू लागे के नहीं? प्रेम छे। बोलावे ते प्रेम छे जमाड़े ते प्रेम छे। पण आ प्रेम छे ने मापे होय तो हारो लागे। पछी जमाड़वा माटे ताण करी करीने बे लाडू पछी चार लाडू पछी पांच लाडू खावा ज पड़शे। तमारा काकाना सोगंद तमारा फुवाना सोगंद तमारा मामाना सोगंद खबर छे ने? आ देश में सौराष्ट्र में रिवाज
પછી સોગંધ પછી દાદા કામ ના આવે. એટલા માટે પ્રેમને સમજણની જરૂર છે. એકલો પ્રેમ જેણે જેણે કર્યો, મોટા સંતો હતા, મોટા ભક્તો હતા, એ બધાને ધોખો થતો. ભગવાન શ્રીહરિને પણ વારંવાર તર્ક વિતર્ક કરી પ્રશ્ન પૂછતા. બે દિવસ પહેલાંની કથામાં જેતપુરના મુળુભાઈ દરબાર, એણે પણ મહારાજને પ્રશ્ન પૂછ્યો હતો કે ગુરુ મહારાજનું પ્રિય આ ગામ જેતપુર, તમે બધે જાઓ, કચ્છમાં જાઓ, ગુજરાતમાં જાઓ, બધી જગ્યાએ જાઓ, તમે આ જેતપુરને આવું ભૂલી ગયા છો લો. હવે મહારાજ સામેથી ગયા છે તો એવું કીધું, અને આમણે નથી ગયા તોય કીધું. ધીસ ઇઝ પ્રેમ. બહુ સરસ કોઈ લખ્યું છે, આ મેથેમેટિક્સ તો ખરેખર યાદ રાખવા જેવું છે. સત્યના માર્ગે ચાલતા પહેલા આટલી તૈયારી કરવી જોઈએ. તમે કોઈક સાચું કામ કરવા જાઓ છો અથવા સાચું કરો છો તો 100% દુઃખ માટે તૈયાર રહેવું જોઈએ. સત્યના માર્ગમાં 100% દુઃખ રહ્યું છે. મુસીબત આવવાની, પ્રશ્નો આવવાના, લોકો તરફથી આક્ષેપો આવવાના, આ બધું અનાદિકાળથી ભગવાન રામ અને સીતા એના ઉપર લોકોએ આક્ષેપ નાખ્યા છે, બીજા કોને છોડવાના. સત્યના માર્ગે 100% દુઃખ છે. પ્રેમના માર્ગે 50% દુઃખ ને 50% સુખ. પ્રેમ પહેલા મીઠો લાગે અને પછી કડવો લાગે. સત્યના માર્ગમાં 100% દુઃખ, પ્રેમના માર્ગમાં 50% દુઃખ ને 50% સુખ, અને કરુણા દયાના માર્ગમાં 100% સુખ છે. એટલા માટે શાસ્ત્રમાં લખ્યું, દયા ધર્મ કો મૂલ હે. ધર્મવાન વ્યક્તિ એનું પહેલું લક્ષણ છે, એનું હૃદય કોમળ હોય. બીજાને દુઃખ આપતા પહેલા એના હૃદયમાં એવું થાય કે આવું દુઃખ મને આપ્યું હોય તો. બાણની સૈયા ઉપર સુતેલા પિતામહ ભીષ્મ યુધિષ્ઠિરને ઉપદેશ આપે છે. મોક્ષ ધર્મ નામનો જે ગ્રંથ કહેવાય છે, મહારાજને અતિશય પ્રિય હતો. વારંવાર જેની કથા થતી હતી, ઘણી બધી ધર્મની ચર્ચાઓ થઈ, ઘણા બધા પ્રશ્નો પૂછાયા. યુધિષ્ઠિર તો ધર્મની મૂર્તિ હતા, પિતામહ ભીષ્મ આખી જિંદગી ધર્મનું જેણે પાલન કર્યું છે, પણ ધર્મનો મર્મ સ્પષ્ટ ન થયો. યુધિષ્ઠિરે છેલ્લી વિનંતી કરી કે પિતામહ, આમાં સમજાતું નથી, ખરેખર ધર્મ શું સમજવું. ક્યારેક જે ધર્મ દેખાય એ અધર્મ બને છે, ક્યારેક અધર્મ દેખાય તે ધર્મ બને છે. હું તમને સીધું દ્રષ્ટાંત આપું. સરહદ ઉપર સૈનિક છે, એ સૈનિક બે જણાને મારી નાખે, એ પાપ નથી બનતું, એ પુણ્ય બની જાય છે. એ હિંસા નથી બનતી, એ તો દેશની સેવા બને છે દાદા. અને એ જ સૈનિક ગામમાં આવીને એક જણાને પાડી દે તો એને સેવા કહેવાય. દેશને જોઈને, સમયને જોઈને, સ્થાનને જોઈને ધર્મ આવી રીતે કેમ બદલે છે. અને અંતે પિતામહ ભીષ્મ છેલ્લે કહે, યુધિષ્ઠિર વત્સ, યદ ભૂત હિતમ અત્યંતમ એતત સત્યમ મતમ મમ. કેટલું તને કહું એટલું યાદ રાખ, જેમાં બીજાનું કલ્યાણ છે, જેમાં બીજાનું ભલું થાય છે, આવી કોઈ પણ બાબત છે ને એ ધર્મનું સ્વરૂપ છે. આજનો માણસ પોતાની ભલાઈ માટે કરે છે, યાદ રાખજો. આજનો માણસ જે કંઈ કરે છે ને પોતાની ભલાઈ માટે, સ્વાર્થ માટે, મારા શબ્દો ધ્યાનથી સાંભળજો, બીજાના ભલા માટે જે કંઈ કરે છે ને. ભગવાન શ્રી કૃષ્ણે કપટ કર્યું, ભગવાન શ્રી કૃષ્ણે ખોટું બોલ્યું, ભગવાન શ્રી કૃષ્ણે કેટલું પાપ કર્યું, પણ બધાની પાછળ શું હતું? બીજાનું ભલું થાય એવો ભાવ હતો. તો પરિણામ શું આવ્યું? એ બધું પુણ્ય બની ગયું. અને પિતામહ ભીષ્મ હતા જેણે ઘણું સારું કર્યું, મરતા સુધી સારું કર્યું, પણ અંતરમાં શું હતું? બીજાના ભલાની ભાવના ઓછી હતી. મારું ભલું, હું ખોટો ન દેખાવો જોઈએ, મારું હસ્તિનાપુર ઝાંખું ન પડવું જોઈએ, પોતાનું ભલું દેખાવું જોઈએ, આ જે સૂક્ષ્મ અભિમાન હતું ને, જેના કારણે પિતામહ ભીષ્મ જેવાને પણ બાણની પથારી ઉપર સૂવું પડ્યું. જેમાં બીજાનું ભલું રહ્યું છે, યદ ભૂત હિતમ અત્યંતમ,
કેવું લખ્યું દાદા, આ આ સમજવું ને એ પણ કામ છે. શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં લખ્યું, શું લખ્યું? સ્વપરદ્રોહ જનનમ સત્યમ ભાષ્યમ ન કરહી ચિત, જેમાં પોતાનો અથવા બીજાનો દ્રોહ થતો હોય એવું સત્ય હોય તો પણ બોલવું નહીં. કેવું લખ્યું? આ ધર્મનો મર્મ છે, આના માટે ધર્મશાસ્ત્ર છે. ક્યારેક વાત સાચી હોય પણ બે જણાનું અહિત થાય એવી વાત હોય ને, આપણે મોઢું બંધ કરી દઈએ ને કેટલાનું હિત થઈ જતું હોય. આજનો માણસ બોલે તો પણ પ્રશ્ન, ન બોલે તો પણ પ્રશ્ન. આજનો માણસ જે કંઈ કરે છે ને પોતાની ભલાઈ માટે કરે છે. હું સારો દેખાવો જોઈએ, હું ચોખ્ખો દેખાવો જોઈએ, મારું માન વધવું જોઈએ, બસ છળ કપટ દગો પ્રપંચ આના સિવાય દુનિયામાં કશું બચ્યું ન હોય એવું લાગે આપણને. કેવી સરસ વાત છે, સત્યનો માર્ગ 100% દુઃખથી ભરેલો છે, પ્રેમનો માર્ગ 50% સુખ 50% દુઃખ, અને કરુણાનો માર્ગ 100% સુખથી ભરેલો છે. બીજાનું ભલું થાય એવું કોઈ પણ કાર્ય આપણા હાથે થઈ ગયું તો સમજી લો કે આજે આપણા ઉપર ભગવાન અનહદ રાજી થવાના. પશુ કે પંખી કોઈ પણ માટે સારું થયું, એના ભલા માટે આપણે કર્યું, આપણો કોઈ પણ સ્વાર્થ, આપણું નામ વધે, આપણને માન મળે, આપણી પ્રતિષ્ઠા વધે, આપણી વાહ વાહ થાય, લોકો આપણા વખાણ કરે, આવી કોઈ પણ જેમાં બાબત ન રહી હોય, અનેકોય ભલું કામ થઈ જાય. યાદ રાખજો. કેવી રીતે તમને કહું, અત્યારના દાખલાઓ દાદા જીવતા માણસોના દાખલાઓ છે. આ વાત નાની નથી. મોટા મોટા એક્ટરોથી માંડી મોટા મોટા લીડર નેતાઓથી માંડી બધા લોકોએ આ અનુભવી ચૂક્યું છે કે ભગવાને આપણું જીવન કરતે ચલો સબકા ભલા જીવન જીને કે હે કલા કરતે ચલો. આર્ટ ઓફ લિવિંગ, ભલા બનો અને ભલું કરો. ધ હોલ ઓફ ઓલ રિલિજન્સ ઇઝ ટુ બી ગુડ એન્ડ ટુ ડુ ગુડ. પ્રેમ છે ને એટલે દરબાર અઢીસિંહજીએ પૂજા કરી, અર્ચા કરી અને પ્રશ્ન પૂછ્યો. ત્યારે શ્રીહરિએ તેમને કહ્યું, તમારો કોઈ અપરાધ નથી દરબાર, તમારે ગામ ન આવ્યા દુઃખી ન થશો, તમારી કંઈ ભૂલ નથી, અમે તમારું ગામ સ્કીપ કરી દીધું એનો મતલબ એમ ન સમજતા કે મારાથી મોટી ભૂલ થઈ ગઈ, તમારો અપરાધ નથી, અમે તો હરિભક્તોને માટે સત્સંગમાં ફરીએ છીએ, અમારે અત્યારે ચોપ રાખીને જલ્દીથી મેઘપુર પહોંચવું છે, ત્યાં બ્રાહ્મણની ચોરાસી કરવી છે, સુરતના બધા હરિભક્તો અમને ત્યાં જલ્દી બોલાવે છે, અમે 5 દિવસ સુધી બંધિયામાં રહ્યા ત્યારે ગામ ગોંડલ આવવાનું પણ વિચાર્યું હતું, અમારે આવવું પણ હતું, પણ એવામાં મયારામ ભટ્ટ ત્યાં આવ્યા, અમે તેમની રાહ જોઈ રહ્યા હતા, તેઓ પછીથી ગોંડલ આવ્યા, અમને જલ્દીથી મળી શક્યા નહીં, અમે તમને જાણીને ખબર આપ્યા નથી એટલે તે અંગે દુઃખ લગાડશો નહીં, અમારે મેઘપુર પહોંચવાનું છે, ત્યાં ભક્તો રાહ જોવે છે, ત્યાં મોટી બ્રાહ્મણોની ચોર્યાસી કરવી છે, હવે અમે જાણીને તમને ન કહ્યું કારણ કે તમને જો સમાચાર મોકલીએ તો તમે અમને આગ્રહ કરો, અને આગ્રહ કર્યા પછી જો અમે ન આવીએ તો તમને વધારે દુઃખ થાય, એટલે અમે સીધા નીકળી ગયા. લો, ભગવાન આવે તો પણ રાજી થઈએ, ક્યારેક સાનુકૂળતા ન હોય ન આવી શકે તો પણ રાજી થઈએ. વચનામૃત લોયાનું 4th, મૂંઝવણવાળાની ભક્તિનો ભરોસો જ નહીં. મહારાજ કહે, મૂંઝવણવાળો જે હોય છે એની ભક્તિ ક્યારેક તૂટી જવાની. ભક્તિમાં એકલો પ્રેમ નહીં, ભક્તિમાં જ્ઞાનની પણ જરૂર છે, સમજણની પણ જરૂર છે. ઘણીક વાર હરિભક્તો પણ એવી જીદ પકડીને બેઠા હોય, સંતોને સાનુકૂળતા ન હોય, સંતોને કરવું હોય તેમ છતાં થાય એવું ન હોય, જીદ ખોટી છે, જીદ ખોટી છે, જીદમાં અભિમાન રહ્યું છે,
યાદ રાખજો, વિનંતી કરીએ સ્વામીજી અમારે ઘેર પધારજો, સ્વામી આપ અહીંયાથી પસાર થઈ રહ્યા છો, સાનુકૂળતા હોય તો રોકાજો બે દિવસ, પણ આગ્રહ કે દુરાગ્રહ આવે ને તેમાં ભગવાન કે સંતનો રાજીપો નથી. મહારાજે આવું કહ્યું ત્યારે રાજાએ કહ્યું, મહારાજ દુઃખ લગાડવાનું મારું અંગ નથી, મને આપના તરફથી ક્યારેય દુઃખ નહીં લાગે. અક્ષરને પ્રકૃતિ પુરુષ પ્રધાન ભવ બ્રહ્મા શેષ એવા મોટા મોટા દેવો કાળ કર્માદી અપાર છે, જે આપની નજરમાં નથી આવતા તો પછી અમારા જેવાની સિંહ ગણતી, વાહ વાહ વાહ, શું સમજણ એની હે. મહારાજ આ તો અમારા હૃદયમાં હતું એટલે તમને કહ્યું, અમને એવું દુઃખ નથી, પણ અમને પણ એમ થાય ને કે અમારું ગામ રસ્તામાં હતું, પ્રભુ બધી જગ્યાએ જાય તો અમારા ગામમાં કેમ ના આવે. અમારી વિનંતી હતી એટલે અમે કહી વાત, મહારાજ અમને દુઃખ નથી લાગ્યું. બડે બડે એસે દેવ અપારા, બડે બડે એસે દેવ અપારા, કાલ કર્મા દેક રહે નહીં પારા, કાલ કર્મા દેક રહે નહીં પારા, તુમ્હારી નજર મે સો નહીં આવે, તુમ્હારી નજર મે સો નહીં આવે, હમ જૈસે કુન લેખ કહાવે, હમ જૈસે કુન લેખ કહાવે. કેવી મસ્ત વાત આવી. મહારાજ મોટા મોટા રાજા મહારાજાઓ પણ તમારી નજરમાં ન આવે, અમારી શું ગણતરી. એક વચનામૃત નાનું વાંચો દાદા, આટલી સમજણ ન હોય ને ત્યાં બહુ મોટા પ્રશ્નો થાય છે, થાય છે ને થાય છે. તમારા બધા ભક્તો જે કથા સાંભળો છે બધાને ફરીવાર મારે કહેવાનું, તમે સેવા કરો એમાં પણ સમજણ જોઈએ, તમે ભગવાનમાં હેત કરો એમાં પણ સમજણ જોઈએ, સાધુનો સમાગમ કરો એમાં પણ સમજણ જોઈએ. સમજણ વિના બધું અધૂરું છે. એ સમજણ એટલે શું? કથા વાર્તાથી આપણે જે વિવેક જાણવા મળે તે સમજણ છે, કથા વાર્તા દ્વારા જે મહિમા સમજવા મળે એ સમજણ છે. સાંભળો વચનામૃત લોયાનું 17મું. મહારાજ આ વચનામૃતમાં દ્રષ્ટાંત સહિત એક વાત કરે છે. લોયાધામનું આ વચનામૃત છે, આપણે બધા લોયાધામના છીએ. લોયાના વચનામૃત એટલે એમ કહી શકાય કે એક એક વચનામૃત લોઢાના વચનામૃત છે. કલ્યાણના માર્ગે ચાલેલા ભક્તોને આ એક વચનામૃત જો સમજાઈ જાય ને તો પણ બેડો પાર પડી જાય. લોયાનું 17મું વચનામૃત છે દાદા, એનું ટાઇટલ છે સ્તુતિ નિંદાનું વચનામૃત. કેનું ટાઇટલ છે? કેવી અદ્ભુત મહારાજે વાત કરી શરૂઆતમાં. મહારાજ કે માયાનું બળ કેવું છે, પહેલાં સારો હોય એ ક્યારે કેવો થઈ જાય કંઈ નક્કી જ નહીં, પહેલાં સ્તુતિ કરતો હોય અને એ જ પાછો ગાળો દેવા લાગે, હાર પહેરાવતો હોય અને એ જ પાછો પથરા મારતો થઈ જાય. બોલો થાય છે કે નહીં? આવું રોજ થાય છે કે નહીં? આ કોને લીધે થાય છે? માયાને લીધે. કોને લીધે? મહારાજ બોલે છે, જુઓ ને માયાનું કેવું બળ છે. પછી મહારાજે માયાથી કોની મતિ ફરે નહીં એ બધી વાત કરી, ચાર વસ્તુ ગણાવી. આ વચનામૃતો પાકા કરવા જોઈએ. દેહનો જેને આદર ન સોરી હા દેહનો જેને અનાદર હોય, પહેલી બાબત. દ્રઢ આત્મનિષ્ઠા હોય, બીજી બાબત. પંચ વિષયમાં વૈરાગ્ય હોય, ત્રીજી બાબત. અને ભગવાનનો મહાત્મ્ય સહિત નિશ્ચય હોય. આ ચાર વસ્તુ જેને હોય, મહારાજના શબ્દો, એવાને સૂજે એવું દેશકાળાદિકનું વિષમપણું થાય તો પણ તેની મતિ અવળી થાય નહીં. ચાર બાબત: દેહનો અનાદર, દ્રઢ આત્મનિષ્ઠા, પંચ વિષયમાં વૈરાગ્ય અને ભગવાનનો મહાત્મ્ય સહિત નિશ્ચય. તમે ક્યારે આવા વચનામૃતો વાંચ્યા છે, વિચાર્યા છે? વિચાર્યા પછી આ ચારમાં કેટલું છે ને કેટલું નથી તપાસ કર્યો છે? તપાસ કર્યા પછી હવે એ સાધનો દ્રઢ કરવા શું કરવું પડશે, ક્યારે આગળ વધ્યા છીએ?
એ સાધન આપણામાં આવી રહ્યા છે કે નથી આવી રહ્યા, આ બાબતમાં ક્યારેય પણ ઊંડાણથી વિચાર્યું છે? તળિયા વિનાનો આપણો સત્સંગ છે અને અક્ષરધામની આશા રાખીએ છીએ. વાલા ભક્તો, ભગવાન સ્વામિનારાયણ 99% હશે ને, 1 પોઈન્ટની ખામી હશે ને, તો પણ તલ ભાર પણ કસર નથી ચલાવતા, એટલું યાદ રાખજો. આ વચનામૃતમાં છેલ્લે મહારાજ એક અદભુત વાત લખે છે, સાંભળો. સ્વામિનારાયણ હરે જેમ મુંબઈનો ગવર્નર સાહેબ ખુરચી નાખીને બેઠો હોય અને તેની સભામાં કોઈ ગરીબ માણસ જાય અને તેને ખુરશી ન નાખી દે અને કોઈ આદર ન કરે, ત્યારે કંઈ તેને અંગ્રેજ ઉપર ધોખો ન થાય અને તેને ગાળ દીધાનું મનમાં થાય ન થાય, લેસ માત્ર થતું નથી, શા માટે? ઇંગ્રેજની મોટાઈ જાણી છે. વચનામૃતમાં અંગ્રેજીનો શબ્દ, દાદા ગવર્નર પ્રસાદીનો શબ્દ થઈ ગયો. જુઓ એ જમાનામાં મહારાજ બોલ્યા હશે તો લખાણું ને. ઇંગ્રેજની મોટાઈ જાણી છે, એ તો મુલકનો પાતશાહ છે ને હું તો કંગાળ છું, ખુરચી ન નાખી દે એવું જાણીને ધોખો ન થાય. તેમ જો સંતની મોટાઈ જાણી હોય તો ગમે તેવો તિરસ્કાર કરે તો પણ ધોખો ન થાય અને જેટલો લે એટલો પોતાનો અવગુણ લે, પણ સંતનો અવગુણ તો કોઈ રીતે લે નહીં. માટે જેને ભગવાનનું ને સંતનું મહાત્મ્ય સમજાણું છે તેનો પાયો સત્સંગમાં અચળ છે. જેને ભગવાન અને ભગવાનના સંતનું મહાત્મ્ય સમજાણું છે એનો પાયો સત્સંગમાં અચળ છે, અને બાકી બધાનો પાયો સત્સંગમાં કેવો છે? ડખમગ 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 થતો થતો. બોલો, અરે મહારાજ બોલ્યા જેને મહાત્મ્ય નથી સમજાણું તેનો વિશ્વાસ નહીં. આજે સ્તુતિ કરતો તો કાલે નિંદાય કરે, આજે હાર પહેર્યો કાલે પથરા પણ મારે, આજે આગળ પાછળ ફરતો હોય તો કાલે દૂર પણ થતો જાય, જોવો છો કે નહીં? આ વચનામૃતની છેલ્લી 4 લીટી વાંચી લો, જીવન જીવવાનો બેસ્ટ માર્ગ મળી જશે. શ્રીજી મહારાજ બોલ્યા બીજાનો વિશ્વાસ નહીં, ઘણી વાર કહું છું. પાનબાઈએ પોતાના ભજનમાં પણ અદભુત વાત લખી છે. કુપાત્રની આગળ હે વસ્તુ ન વાવીએ પાનબાઈ, સમજીને રહીએ ચોપરે. ક્યાં બોલવું, ક્યાં ન બોલવું, ક્યાં કેટલું બોલવું, ક્યાં કેટલું ન બોલવું, આ બધા વિવેક બહુ જરૂરી છે. એટલા માટે દયા બધા ઉપર કરો, પ્રેમ પાત્ર ઉપર જ કરો અને વિશ્વાસ સુપાત્ર ઉપર કરો. મારી આ નાની વાત યાદ રાખજો. તમને જીવનમાં એક વ્યક્તિ વિશ્વાસ વાળો મળી જાય ને, વિશ્વાસો એક વ્યક્તિ પણ, તો પણ તમે બહુ મોટું કામ કરી શકો છો. વિશ્વાસ એટલી કિંમતી વસ્તુ છે કે એને જો તમે કુપાત્રની અંદર મૂકીને તો તમારું નિકંદન નીકળી જશે. દયા બધા ઉપર, પ્રેમ પાત્ર ઉપર, પરંતુ વિશ્વાસ કેવળ સુપાત્ર ઉપર. શ્રેષ્ઠ વ્યક્તિ હોઈને, બેસ્ટ વ્યક્તિ હોઈને એને વિશ્વાસ બનાવો. મહાભારતમાં ભગવાન વ્યાસ લખે છે, જીવ પ્રાણી માત્રના દુઃખનું મોટું કારણ એટલું જ છે, જ્યાં વિશ્વાસ કરવો જોઈએ ત્યાં વિશ્વાસ નથી કરતા અને જ્યાં ન કરવો જોઈએ ત્યાં બધા કરે છે. બોલો, હઠીસિંહ દરબારે કેવી સરસ વાત કરી, મહારાજ અમને દુઃખ નથી લાગ્યું, અમે તો આપની મોટપ જાણીએ છીએ. મોટા દેવતાઓ, અધિપતિઓ, એ પણ તમારી નજરમાં નહીં, આપ અમને બોલાવો છો, અમને પૂજા કરવા દો છો, આ કેટલી મોટી કૃપા છે. ક્યાં અમે ક્યાં આપ જીવન જાણું છો, કેડે કુંજરનો મેળાપ જીવન જાણું છો, ક્યાં અમે ક્યાં તમે જીવન જાણું છો, તે તો કૃપા કરી છે તમે જીવન જાણું છો. આવતીકાલે સ્વામીનો, એટલે કે આપણા આદિગુરુ સત્સંગની માં ભગવાન શ્રીહરિના ગુરુ તુલ્ય એવા મુક્તાનંદ સ્વામીનો જન્મદિવસ છે આવતીકાલે. તમે આંખો બંધ કરી ક્યારેક હૃદયથી મુક્તાનંદ સ્વામીને યાદ કરજો. સ્વામીના સ્મરણમાં કેટલી તાકાત છે, જેમ શ્રીજી મહારાજને સંભારો ને અંતરમાં
શીતળ શાંતિ પથરાઈ જાય ને, ટાઢા શેરડાઓ ફૂટવા લાગે ને, આવું વ્યક્તિત્વ મુક્તાનંદ સ્વામીનું છે. વચનામૃતમાં મહારાજે મહોર મારી દીધી. અરે મુક્તાનંદ સ્વામી માટે લખાયું. શ્રીજી મહારાજ કોઈક વધ્યા હોય ને, કોઈ સંતને ખીજાયા હોય ને, તો એ સંતને રાજી કરવા મહારાજ પછી પોતાનો થાળ એ સંતને આપતા. પણ મહારાજ મુક્તાનંદ સ્વામીને ખીજાય ને તો થાળ ન આપતા. પછી મહારાજ ઘણી વાર એમ કહેતા કે આ મુક્તાનંદ સ્વામી તો એવા છે ને, સાચવા જ ન પડે. આવો મહારાજને વિશ્વાસ. અરે મહારાજ ત્યાં સુધી બોલતા અમને એમ થાય કે આ બધા સાધુઓને મુક્તાનંદ સ્વામી જેવા કરી મેલીએ તો ચિંતા જ ન કરવી પડે. મુક્તાનંદ સ્વામી કેવું પાત્ર હશે? શ્રીજી મહારાજ જેને સત્સંગની માનું બિરુદ આપ્યું, મહારાજ નિધડક થઈને વઢી શકે મુક્તાનંદ સ્વામીને? અરે વચનામૃતમાં દાસપણાની ચર્ચા કરતા કરતા, કલ્યાણના ત્રણ સાધનની વાત કરતા, દાસપણાની વાત કરતા મહારાજ એમ બોલ્યા, આવું દાસપણું આજે સત્સંગમાં એક ગોપાળાનંદ સ્વામી અને એક મુક્તાનંદ સ્વામીમાં છે. બોલો, આપણું દાસપણું ખાલી વાતો છે, મહિમાની પણ ખાલી વાતો છે. હું તો ચોક્કસ બધા ભક્તોને પણ કહું છું, હમણાં દીકરાઓ આવ્યા હતા, મેં જાહેરમાં પણ વાત કરી હતી, દીકરાના માતા પિતા છે એમને પણ કહું છું કે મહિમા કેટલો છે કેટલો નથી ને, એ મહિમાની વાતથી ખબર ન પડે. ટકોર કરો, કડવી વાત બોલવાની આદત રાખો, કડવી વાત સાંભળવાની આદત રાખો તો મહિમા ઓટોમેટિક વધશે. જગના જીવન મને પોતાના જાણીને, જગના જીવન મને પોતાના જાણીને, કહેવું ઘટે તે કહો કહો રાજ, મારે રે મંદિરે તમે રહો રહો, હો રાજ મારે રે મંદિરે તમે રહો રહો. આપણે પણ સંતો ભક્તોને હાથ જોડીને કહીએ, અમારી ભૂલ થાય તો કહેતા રહેજો. મહારાજ આવા મોટા રાજા મહારાજા હતા, કેવો મહિમા સમજતા હતા. જુઓ, આપ અમારી સામે કૃપાદ્રષ્ટિ કરો છો, અમને પ્રેમથી બોલાવો છો, એટલે અમે ઘણા ભાગ્યશાળી છીએ. દરબાર હઠીસિંહ જીએ આટલી વાત કરી, ત્યાર પછી સંતો પ્રેમથી કીર્તન ગાવા લાગ્યા, કારણ કે કીર્તન ભક્તિનો મહિમા તો ચાલુ જ હતો. ગાયક સંતોમાં ચાર કવિ સંતો હતા, મુક્તાનંદ સ્વામી બ્રહ્માનંદ સ્વામી એક સરખા હતા, તેમાં પણ સાંભળજો એક એક શબ્દ, તેમાં પણ મુક્તાનંદ સ્વામીના પદોમાં કોઈ પણ એક પદ મર્યાદાથી બહાર ન હતું. મુક્તાનંદ સ્વામીના કીર્તનમાં એક પણ કીર્તન મર્યાદાથી બહાર ન હતું. સાગરમાં વાત આવે છે, બીજા ગ્રંથોમાં વાત આવે છે કે મહારાજના સમયમાં સંતો કીર્તન લખતા, મહારાજ પછી રાજી થતા, બિરદાવતા, પોતાની પાઘ ભેટ આપે, પોતાનો ખેસ ભેટ આપે, એટલે પછી બધા સંતોને કીર્તન લખવાનું તાન ચડી ગયું. દાદા, આપણા ઘનશ્યામ દાદાએ નથી રચના કરી, ઘી ગોળને લાડુ છે જમવાનું બહુ સારું છે, પછી દાદા શું, આવજો ઘનશ્યામ. બોલો, મસ્ત લખ્યું છે દાદા. બધાને તાન ચડી ગયું, નવા નવા કીર્તનો બનાવી બનાવીને લાવવા મળ્યા, અને મહારાજે વાંચ્યા, અને મહારાજ ખીજાયા, મહારાજ કે કંઈ અક્કલ વક્કલ છે કે નહીં, કંઈ ગુરુ કર્યા છે કે નહીં, કંઈ શીખ્યા છો કે નહીં, આમ આડે ધડ લખો છો, કોઈ કીર્તન ના લખતા, આવી આજ્ઞા કરવી પડી. આઠ સંતોને મહારાજે નક્કી કર્યા ત્યારે કે આટલા સંતોએ જ કીર્તન લખવા, જાણ્યા વિના શીખ્યા વિના કોઈ વાત કરવા જઈએ અવળું પડે. ભગવાન સ્વામિનારાયણનું ડિસિપ્લિન તમે જુઓ, ભગવાન સ્વામિનારાયણનું ઘડતર તમે જુઓ. આ પૃથ્વી ઉપર આવા ઘડવૈયા થયા નથી ને થશે પણ, બોલો. અને દાદા, શું ભગવાન સ્વામિનારાયણ નું ઘડતર એ સંતો, એમને પણ ધન્યવાદ કે કેવા ઘાટ મહારાજે આપ્યા અલગ અલગ ક્ષેત્રમાં. પછી બધા સંતોએ માફી માગી, કીર્તન લખવાના બંધ કર્યા. કીર્તન લખનારા જે સંતો હતા એમને પણ મહારાજે આજ્ઞા કરી, જેમ કે બ્રહ્માનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી,
કે તમારે મુક્ત મુનિના કીર્તન જોવા વાંચવા અને એ પ્રમાણે વિચારીને કીર્તન લખવા બોલો. બાકી શબ્દ શણગારે પણ છે અને શબ્દ શણગાવે પણ છે. એક શબ્દ સીધો બોલાયને એની સવળી અસર છે, પણ જો આડો બોલાયને તો એની અવળી અસર પણ ખતરનાક હોય છે. હમણાં હમણાં સંપ્રદાયમાં કેટલો મોટો દાખલો બની ગયો, આખા સંપ્રદાયને નીચું જોવું પડે આવું પરિણામ થયું હતું શબ્દને લીધે. માટે માફ કરજો, બોલતા પહેલા બે વાર વિચારીએ. બે વાર, કેટલી વાર? થિંક ટ્વાઇસ બિફોર યુ સ્પીક. પાણી અને વાણી એને ગાળીને જ વાપરો. મુક્તાનંદ સ્વામીના પદમાં એક પણ પદ મર્યાદાથી બહાર ન હતું. બોલો, આવા મુક્તાનંદ સ્વામી, આપણા આદિગુરુ. તેઓ શ્રીહરિના જે ચરિત્રોને ગાતા તેમાં કૃષ્ણ અવતારના ચરિત્રોને પણ લઈ લેતા. સાંભળજો, અવતારની નિંદા, અવતારનો દ્રોહ, અવતારની ટીકા કરવાથી આપણે નિષ્ઠાવાળા ન થઈએ, એનાથી આપણે ઉપાસનાવાળા ન થઈએ. મહારાજે તો ના પાડી છે, પોતાનાથી અવતારોને પધરાવ્યા છે, પોતે પૂજ્યા છે. મુક્તાનંદ સ્વામી કેવા વિવેકી હતા આ વાત આધારાનંદ સ્વામી લખે છે, અને મુક્તાનંદ સ્વામીને જેવા છેવા કોણ જાણી શકે, આધારાનંદ સ્વામી જાણી શકે ને? કેવી અદ્ભુત વાતો છે. આજે સવારની કથામાં પૂજ્ય નિષ્કામ સ્વામીએ ગોપાળાનંદ સ્વામીની વાત કરી. સાગરની જ વાત છે કે ગોપાળાનંદ સ્વામી મુક્તાનંદ સ્વામી જેવા હતા એવા શ્રીજી મહારાજ સિવાય કોઈ ન જાણી શક્યા. સાથે રહેનારા હતા તો પણ ન સમજી શક્યા, અને હિમાલયને તો હિમાલય જ ઓળખી શકે ને દાદા, બીજો કોણ ઓળખી શકે? મુક્તાનંદ સ્વામી કેવા સંત હશે, આપણે વંદન કરીએ. એવા સંતને નામો શેષ, સ્વામીના ચરણોમાં આપણે વંદન કરીએ. સ્વામીનું આવતીકાલે પ્રાગટ્ય છે, આવતીકાલે આપણે સ્વામીનું પૂજન કરીશું. મહાપુરુષોનું પૂજન પુષ્પથી કરીએ, ચંદનથી કરીએ, કુમકુમથી કરીએ, આ બધું કનિષ્ઠ પૂજન છે. મોટા પુરુષનું શ્રેષ્ઠ પૂજન, એના સદગુણોનું ગાન કરીએ, એનું સદગુણો જીવનમાં ઉતારીએ, આનાથી મોટું કોઈ પૂજન નથી. આવું પૂજન કરીએ આપણે. તમે બધા ભક્તો પણ આવતીકાલે મુક્તાનંદ સ્વામીના કોઈક સારા પ્રસંગ, જીવન, સદગુણ વાંચજો, વિચારજો. પૂજ્યપાદ ગુરુજીની કથા છે, સત્સંગની માં મુક્તાનંદ સ્વામી. આવતીકાલે થોડી વાર પણ એકાદ પ્રસંગ સાંભળજો. તેઓ શ્રીહરિના જે ચરિત્રોને ગાતા તેમાં કૃષ્ણ અવતારના ચરિત્રોને પણ લેતા, ભગવાનના અવતારના બધા ચરિત્રોને ગાતા, પણ છેવટે પ્રગટ શ્રીહરિના ચરિત્રોમાં મેળવી દેવાનું તાન રાખતા. અવતાર ધરે હરિ અનંત હિ, જિહા જબ જેસો કામ, ચરિત્ર કિયે તિસ વિધતિ હા, સબ પરયહ ઘનશ્યામ. જ્યાં જેવું કાર્ય હતું તે પ્રમાણે ભગવાને અનંત અવતારો લીધા છે, તે પ્રમાણે ચરિત્રો કર્યા છે. એ બધા ચરિત્રો સ્વામી લખતા ગાતા અને અંતે એનો સાર શું કરતા? પણ સૌથી પરતો ઘનશ્યામ શ્રીહરિ છે. આવી રીતે અવતારોને પણ ન્યાય આપતા, અવતારીને પણ ન્યાય આપતા. કોઈની ટીકા નહીં, કોઈની નિંદા નહીં, અને જે કરવાનું હતું તે થઈ જાય. રિસ્પેક્ટ ઓલ, ફોલો વન, હેટ નન. આજે હેટ્રેડ, આજે નિંદા, આજે ટીકા, આજે કુથલી, આજે મારું તારું, આજે પક્ષા પક્ષી કેટલું વધી રહ્યું છે. ધર્મની અંદર પણ કેટલા ઝઘડાઓ છે. પોતાની જાતને સાચી મોટી પુરવાર કરવા માટે અવતારોની નિંદા ટીકા, સંતો ભક્તો નિંદા ટકા, ધર્મની અંદર તો સૌથી વધારે અધર્મ થઈ રહ્યો છે એવું લાગે ક્યારેક. અધર્મનો અખાડો જ ધર્મના માર્ગે જામ્યો છે અત્યારે. ભેખ પંડિત પિયર મારું રે, તેમાં રહેવું લાગે મને સારું રે. માટે ક્યારેય પણ કોઈ સંત, કોઈ ભક્ત, કોઈ અવતાર એની નિંદા ન કરવી. શિક્ષાપત્રીમાં મહારાજે કહ્યું, દેવતા તીર્થ વિપ્રાણામ સાધ્વીનામ ચ સતામપી વેદાનામ ચ ન કર્તવ્યા નિંદા શ્રવ્યા કદાચન. નિંદા કરવી તો નહીં, નિંદા સાંભળવી પણ નહીં. કોઈ કરતો હોય એને જડબે સલાહ કહી દેવું. માફ કરજો, ઉપાસનાના બળે કરીને પણ કેટલાક સંત ભક્ત બહુ ભયંકર નિંદાઓ કરે છે. આવી બાબત પણ જ્યાં હોય ને ત્યાં ભગવાન રાજી ન થાય, મહારાજનો એ મત નથી. માટે આપણે આ મુક્તાનંદ સ્વામીની પરંપરાના, પૂજ્યપાદ ગુરુજીની પરંપરાના
પૂજ્યપદ ગુરુજીનો વિવેક તમે જુઓ કેવો સરસ છે. આવી રીતે સ્વામી વિવેકી હતા, કીર્તનો લખતા, મહારાજને રાજી કરતા, બ્રહ્માનંદ સ્વામીને સખા ભાવ હતો એટલે જ્યાં જેવા ચરિત્ર કર્યા હોય તેવો ભાવ લઈને તેમણે મહાન પવિત્ર કીર્તન ગાયા. પ્રેમાનંદ સ્વામી તેમણે જેનાથી શ્રીહરિમાં પ્રેમ વધે એવા પદ ગાયા તે સાંભળીને શ્રીહરિ સૌ ઉપર રાજી થયા. જેટલા સંતો કવિ હતા તેમના ઉપર જ્યારે શ્રીહરિ રીઝે ત્યારે તેમને મોજના રૂપમાં વસ્ત્ર થાળની પ્રસાદી ફુલહાર આપતા. જ્ઞાનાનંદ સ્વામી પણ કવિ હતા, તેઓ પોતાની બુદ્ધિ પ્રમાણે તુલસીદાસજીના પદોને કંઠસ્થ કરી રાખતા અને ગાતા. તે સાંભળીને શ્રીહરિ તેમના ઉપર પણ ઘણું રાજી થતા, વારંવાર તેમને મોજ આપતા. અને દેવાનંદ સ્વામી પણ મોટા ગાયક હતા, તેમને પણ શ્રીહરિએ ઘણી વાર મોજ આપી છે. વાલા ભક્તો, આજે 18 ચોપાઈ સુધીની કથા પૂરી થઈ છે, હજી તો અદ્ભુત વાતો આવવાની છે. આવતીકાલે મુક્તાનંદ સ્વામીનું આપણે પૂજન કરીશું. સ્વામીનો જન્મદિવસ આવતીકાલે છે. 2020ની સાલના પ્રારંભમાં જ આપણને મુક્તાનંદ સ્વામીનું પ્રાગટ્ય દિવસ મળ્યો, આપણે કેટલા ભાગ્યશાળી છીએ. આવતીકાલે સ્વામીનું પૂજન કરીશું અને 18મી તારીખે આપણે સ્વામીની વંદનાનો દિવ્ય અને સુંદર ભવ્ય કાર્યક્રમ કરીશું. આપ સૌ કોઈ ભક્તોને મારી વિનંતી, ચોક્કસ આપ સૌ કોઈ ભક્તો આવતીકાલે સ્વામીના પૂજનમાં આપણે 7:45 આસપાસ કથાથી 15 મિનિટ પહેલાં પૂજન શરૂ કરીશું, પછી કથા વાર્તા. તો આપ બધા ભક્તો જોડાજો. બોલો ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ.